हेलो रीडर्स, वेलकम टू माय चैनल रीड एंड ब्लिस। हूँ छू ध्रुवी अने आज हूँ तमारी साथे कोई बुक नी चर्चा नहीं पण जर्नलिंग पर चर्चा करवा आवी छू। अने खूब समय न बगड़ता आपणे सीधा मेन पॉइंट पर आवीए कि जर्नलिंग शू छे। एक समय मैं मारा इंस्टाइरी पर जर्नलिंग विषय घनी बार पोस्ट मुकती हूँ छू, कोई बूमर एम पोस्ट करी अथवा तो कोई स्टोरीज में मूकी तो ये मुकती हूँ छू। तरह घना मैंने प्रश्न करेलो कि वॉट इज जर्नलिंग। घना जाणवा मांगे जर्नलिंग शू छे। हूँ कोई स्पेशलिस्ट तो नहीं जर्नलिंग नी, अने पण छता पण एम के हूँ मारो जे एक्सपीरियंस छे ए तमने बने एटली सरल भाषा में समझावा मागुँ छू। कारण के जर्नलिंग पर घणा बधा विडियोस छे ज अत्यारे यूट्यूब पर उपलब्ध के तमे एने जोई शको छो ने एना मुजब काम करी शको छो। पण घणा एवा विडियोस एवा पण छे जे तमने गूंचवी नाखे छे के क्यांथी शरूआत करवी, जे हाई फाई विडियोस आपणे जे कही शकीए एवा विडियोस पण छे। पण अहींया आपणे बने एटलू अने सिम्पल राखशुं अने बने एटलू आપણને અફોર્ડેબલ રહે એવી વાત કરશું। તો ચાલો વાત કરીએ જર્નલિંગ વિશે આજે। ફર્સ્ટ ઓફ ઓલ જર્નલિંગ શું છે? જર્નલિંગ એટલે એક એવી પ્રક્રિયા જેમાં તમે તમારા જે વિચારો છે, તમારા ખુદના વિચારો છે, કોઈ પણ વસ્તુને લઈને હોઈ શકે, નેચરને લઈને, તમારી લાઈફને લઈને, એ બધા વિચારો તમે કોઈ અન્ય વ્યક્તિને ના કહેતા તમારી કોઈ બુક કે ડાયરીમાં એને ઉતારો છો। સિમ્પલ ભાષામાં જર્નલિંગ આ જ છે। હવે ઘણા એવા વિડીયોઝ છે જેમાં જર્નલિંગને ગ્રેટિટ્યૂડ જર્નલિંગ કરવામાં આવે છે। ડેલી બેઝિસ ઉપર જે તમારા કોઈ પણ એક વિચાર છે એ લખવામાં આવે છે, અથવા તો એવી જર્નલિંગ આવે છે જેમાં તમે ફ્રી માઇન્ડેડલી કશું પણ તમને જે વિચાર આવતો એ લખી શકો। પર્સનલી હું અત્યારે બે પ્રકારે જર્નલ લખું છું। જર્નલ એટલે મેં શરૂઆતમાં જેમ સમજાવ્યું, માત્ર તમારા વિચારોને રાઇટ ડાઉન કરવા, બસ આથી જાડું કંઈ નથી। મારી જર્નલિંગની જર્ની હું તમને જો વાત કરું, ખૂબ નાના મારા ઉંમરથી શરૂ થયેલી, હું ખૂબ નાની હતી ત્યારથી મેં જર્નલિંગ શરૂઆત કરી હતી અને મને ત્યારે ખબર પણ નહોતી કે આ વસ્તુ જર્નલિંગ છે। આ ધીમે ધીમે કરતાં બધી વસ્તુ જ્યારે ઇન્ટરનેટ આવ્યું ત્યારથી બહાર પડી કે ભાઈ આને જર્નલિંગ કહેવાય, આ તમારા જે વિચારો છે એને તમે ડાયરીમાં ઉતારો છો એ એક પ્રકારનું જર્નલિંગ છે। પણ હું ખૂબ નાની હતી ત્યારે પાટી અને પેનમાં મારા વિચારો ઉતારતી, પછી એ પાટી અને પેનમાં ભૂસવા પડે, કારણ કે કોઈ વાંચી જાય તો પછી એમ થાય કે ન્યાય આપણા ખુદનું પર્સનલ એક વસ્તુ હતી કોઈ વાંચી ગયું। અને ત્રીજા ચોથા ધોરણથી હું એવું કરતી, કંઈ પણ એવું થાય કે હવે કંઈક લખવું છે અથવા તો એવા વિચારો છે જે કોઈને નથી કહેવા, એવા કેટલાક મારા અંદરના વિચારો હું પાટી અને પેનમાં ઉતારતી, પાટીને પેનથી લખતી। તો પાટી અને પેનથી ધીરે ધીરે કરતાં હું કાગળ પર આવી, અને કાગળ પરથી ધીરે ધીરે કરતાં નવમાં દસમા ધોરણથી હું કોઈ એક ડાયરી કે કોઈ એક નોટબુકમાં લખતી છે। હવે એ સમયે મારી પાસે કોઈ ડાયરી નથી અને ઉંમર નાની, આથી પેરેન્ટ્સ એવું પણ ના ઓલું કરે કે ભાઈ તમે આટલું પૂરું ડાયરી કરી શકશો, એટલે જે કોઈ પણ ડાયરી કે જે કોઈ પણ નોટબુક ખાલી મળતી એમાં હું લખતી મારી રીતે જ, એવું નહીં કે ભાઈ કોઈ પર્સનલ ડાયરી લઈને લખવી। હવે અત્યારની વાત કરું કે અત્યારે હું શું કરું છું। ઘણા સમયથી હું જર્નલિંગ કરું છું અને 11મા ધોરણથી મેં પ્રોપર જર્નલ લખવાની સ્ટાર્ટ કરી। મારા કોઈ પણ ડેલી વિચારો ક્યારે પણ તમે લખી શકો છો, હું લખું છું એવી રીતે કે સવારનો સમય છે તો ઈચ્છા છે કે સવારે લખવું છે, તો સવારે ઉઠી અને ફ્રેશ થઈ અને પછી તમે કોઈ બુક વાંચો કે બુક વાંચ્યા પહેલાં પણ તમે શાંતિવાળા વાતાવરણમાં બેસી અને તમને મનમાં આવતા વિચારો તમે એમાં લખી શકો છો, અથવા તો પૂરો દિવસ વ્યતીત કર્યા બાદ આખા દિવસની જે તમારી દિનચર્યા હતી એ દિનચર્યામાં તમને શું ગમતું થયું અથવા તો શું ન ગમતું થયું અથવા તો તમે શું આ દિવસમાંથી શીખ્યા એ બધી વસ્તુ તમે રાત્રે પણ લખી શકો છો। હવે અત્યારે મારી પાસે ટોટલ બે જર્નલ છે, બે જર્નલમાં હું અત્યારે લખું છું। એક આ જર્નલ છે, હવે આ જર્નલ જે આવી રીતે કોરી જ હતી પાછળ, બટ મને એવું લાગ્યું કે આટલું કોરું ન રાખવું જોઈએ કારણ કે જિંદગી પણ એટલી કોરી કોરી લાગે છે, તો આને મેં આવી રીતે થોડું ડિઝાઇન કર્યું મારી રીતે થોડો કલર કર્યો જેથી આ થોડું અટ્રેક્ટિવ લાગે। અને મારું માનવું એવું છે કે જર્નલ એવી પસંદ કરું કે તમને એની તરફ ખેંચાવ કે ભાઈ આજે મારે એને ખોલીને આમાં કશુંક લખવું છે। હવે કંઈ પણ હોઈ શકે એના માટે, તમે જરૂરી નથી કે તમે 400-500 રૂપિયાની ડાયરી જ લ્યો, પણ કોઈ પણ એવી સરસ મજાની 5000-100ની નોટબુક પણ આવતી હોય તો એ નોટબુકમાં પણ તમે તમારું જર્નલિંગ કરી શકો છો। એક નોટબુક હજી મારી પાસે છે એવી જેમાં હું મારું જર્નલિંગ કરું છું, એમાં સુંદર મજાના ચિત્રો છે એ હું તમને બતાવું તો તમને એવું લાગે કે ભાઈ, અને એ એટલી કોસ્ટલી પણ નથી, 30 કે 40 રૂપિયામાં આરામથી એવી આવી જાય, તો એ હું તમને બતાવું કે જેથી તમને આઈડિયા આવે કે કઈ રીતે કેવા પ્રકારની બુક્સ લેવી અથવા તો પસંદ કરવી જેમાં તમે તમારા વિચારો લખવા માટે પ્રેરાવ।
તો હવે એ જર્નલ આ છે. ખૂબ ઓછા પૈસામાં મેં આને ખરીદેલી અને અંદર ઘણા એવા, જો કે છોકરીઓને ગમે એવી બધી વસ્તુ છે, પણ તમે કોઈ પણ એવી અટ્રેક્ટિવ બુક લઈ શકો છો જે તમને પસંદ પડે કે તમે એમાં લખવા માગતા હો. અને આ આટલી બુક્સમાં હું લખું છું. આ બુક્સમાં મોસ્ટલી હું મારા વિચારો લખું છું અથવા તો જે ઇન્સ્ટાગ્રામ કેપ્શન હું લખતી હોઉં છું મારા, અને મને એવું થાય કે આને યાદ રાખવા જેવા છે, લખવા જેવા છે, એવા આમાં મોસ્ટલી લખતી હોઉં છું ઇન્સ્ટાગ્રામ કેપ્શન અથવા તો મારા જે બુક રિવ્યૂઝ હોય છે એમનો કોન્ટેન્ટ મોસ્ટલી લખતી હોઉં છું. આ જર્નલ અથવા તો આ ડાયરી, આપણે સિમ્પલ વર્ડ રાખી ડાયરી, તો આ ડાયરી એક એવી ડાયરી છે જેમાં હું મારી રોજની દિનચર્યા લખું છું. ઘણા એવા દિવસો હોય છે જે સારા વીતે છે, ઘણા એવા દિવસો હોય છે કે ભાઈ એવું લાગે છે કે આજે કંઈ ન કરી શક્યા, તેવા દિવસોની યાદી આમાં હું બનાવું છું. એ અથવા તો એવા ગોલ્સ મહિના દિવસના નક્કી કરું છું. આવી રીતે કોઈ પણ એક બનાવી લઉં છું ચાર્ટ અને એમાં મારા ગોલ્સ લખું છું સ્ટીકી નોટ્સમાં ચોંટાડીને કે ભાઈ આ આ મારે આવું બધું કરવાનું છે. આવી રીતે કોઈ પણ ડિઝાઇન્સ હું એમાં બનાવી લઉં છું. આનામાંથી સમય થોડો લાગે છે પણ એમ કે તમને એની તરફ અટ્રેક્ટ થવું છો કે મને આ કરવું છે. અને જો સાવ સિમ્પલ વસ્તુ તમારે રાખવી હોય, તમારે જો સાવ સિમ્પલ જ રીતે તમારું કાર્ય કરવું હોય, તમારા વિચાર લખવા હોય, તો હું અત્યારે આ જર્નલ પ્રેફર કરું છું. આની જગ્યાએ તમે કોઈ પણ બુક, ડાયરી, કશું પણ લઈ શકો છો. કોઈ પણ એવી જરૂરી નથી કે તમે હજી શરૂઆત જ કરો છો તો તમારે ફરજિયાત કરીને 200-300ની ડાયરી લેવી જ. હા, તમે એક પોઈન્ટ પર પહોંચો ત્યારબાદ તમને એવું થાય છે કે નહીં હું આને રેગ્યુલરની બેઝિસ પર કરું જ છું, તો તમે એને લઈ શકો છો. અધરવાઇઝ તમે કશું પણ ઉપાડીને બસ તમારા વિચારોમાં લખવાના છે, એથી રાજુ કંઈ નથી. તો અત્યારે હું આ વિવેકાનંદના ફોટાવાળી જર્નલ મોસ્ટલી હું અત્યારે વાપરું છું, કારણ કે ઘણા સમયથી વિવેકાનંદની પુસ્તકો હું અત્યારે વાંચી રહી છું. અત્યારે હું આ વાંચી રહી છું વિવેકાનંદની, યુગ પુરુષ વિવેકાનંદ, અને આરા શેઠની કંપની દ્વારા આ પુસ્તક બહાર પડેલું છે. આ પુસ્તક અત્યારે મેં હું વાંચવાની શરૂઆત મેં કરી છે. વિવેકાનંદ વિશે ઘણું બધું વાંચું છું તો મજા આવે છે એમના વિચારોને સમજવાની. તો એમની આ જે ફોટાવાળી ડાયરી છે, ઇટ ગિવ્સ મી મોટિવેશન. તો એનું મોટિવેશન સાથે ને સાથે રહે છે, માટે આમાં ઘણા એવા વિચારો હું લખતી રહું છું. કોઈ પણ સિમ્પલ વિચારો મારા હોય છે એ હું આમાં નોટ ડાઉન કરતી રહું છું. મોસ્ટલી રાતે અને સવારના ભાગે વધારે લખું છું, કારણ કે સવારમાં તમે લખો ત્યારે એમ થાય કે શું લખવું, પણ એના કરતાં તમારી પાસે જો તમે રાતે સૂતા પહેલાં જર્નલિંગ કરીને શું, અથવા તો તમે કોઈ બુક વાંચીને તમારે ઊંઘની જે શરૂઆત કરો, તો એ તમારા મગજને પીસફુલ બનાવે છે. એના મગજમાં જે તમારા આખા દિવસની જે નેગેટિવિટી હોય છે, ડિપ્રેશન હોય છે, ટેન્શન હોય છે, એ ટેન્શનને બહાર કાઢવામાં તમારા વિચારો મદદ કરે છે. કારણ કે તમારા દિવસ આખાના વિચારો જો તમે કોઈ વસ્તુમાં ઉતારી દો, તો એ આ એવી વસ્તુ છે કે માણસની જેમ નહીં કરે. અગર તમે કોઈ માણસને કહેવા જશો કે ભાઈ મને પ્રોબ્લેમ છે, આવું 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 આખા દિવસમાં ઘટના ઘટી, તો એ માણસ પર પોતાના ટેન્શનમાં, ડિપ્રેશનમાં હોઈ શકે છે. તો ક્યારેક તમારી ઉપર એમ રાડ નાખીને કહી દે કે હવે બસ મારે તારી વાત નથી સાંભળવી. પણ આ બુક્સ એવી વસ્તુ છે, આ ડાયરીઝ એવી વસ્તુ છે જે ક્યારેય તમને ફરિયાદ નથી કરવાની કે પ્લીઝ તું બંધ થઈ જા. તો આઈ થિંક એ જર્નલિંગ એ બહુ પીસફુલ કામ છે, બહુ પીસફુલ ક્રિયા છે તમારા માઇન્ડ માટે. અને આ ડિપ્રેશનવાળા જીવનમાં, ડિપ્રેશનવાળા વર્લ્ડમાં બને એટલું પીસફુલ કઈ રીતે રહેવું, અથવા તો જે આજકાલ બધા વાત કરે છે તમારી મેન્ટલ સ્ટેબિલિટી કઈ રીતે રાખવી, અથવા તો મેન્ટલ હેલ્થ કઈ રીતે જાળવવી, તો આ એનો એક બેસ્ટ વે છે તમારી મેન્ટલ હેલ્થ જાળવવાનું. તો બસ જર્નલિંગ આ જ છે, આથી જાજુ કશું નથી. બસ તમે તમારા વિચારો છે એને કોઈ એક પુસ્તકમાં, સોરી, અથવા તો કોઈ એક ડાયરીમાં એને ઉતારો, બસ એને એવી જ રીતે એમાં રહેવા દો. અને ઘણા એવા તમારા દિવસો એમાં એમાં લખતા જાઓ, અને ધીમે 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 કરીને જ્યારે તમે તમારી ફ્યુચર સેલ્ફ એ તમારી પાસ્ટ સેલ્ફને વાંચશે, ત્યારે એમ થાય છે કે હું આવું હતો કે હું આવી હતી, અને એમાંથી મારું કેટલું ઇમ્પ્રુવમેન્ટ થયું. કારણ કે આમ તો આપણી પાસે એના કંઈ પુરાવા નથી હોતા, પણ આપણું જે લેખન છે, આપણે જે લખેલી વસ્તુ છે, એ આપણી ભૂતકાળની જાતને, ભૂતકાળના વ્યક્તિત્વને યાદ રાખાવે છે. અને ભવિષ્યનું આપણું જે વ્યક્તિત્વ થવાનું છે અથવા તો જે થશે, એને આપણું ભૂતકાળનું વ્યક્તિત્વ બતાવે કે તું આવી કે આવું હતું, અને કેટલું આપણે આપણામાં બેટર કરી શક્યા છીએ, આપણા વ્યક્તિત્વને સુધારી શક્યા છે, એ આ ડાયરી જ આપણને આગળ જઈને કહેશે. તો બસ આ જર્નલિંગ છે. આ સિવાય જર્નલિંગમાં બીજું જેટલું કંઈ નથી. વિચારો ડાયરીમાં કે કોઈ પણ એક ચોપડામાં કે ચોપડીમાં ઉતારવાની વાત છે. આ મારા ખ્યાલથી સિમ્પલમાં સિમ્પલ આની
કહી શકીએ ને કે વ્યાખ્યા છે જર્નલિંગની. સો આઈ થિંક કે તમને આ બધાને વિડીયો પસંદ આજે પડ્યો હશે અને ઘણું જાણવા મળ્યું હશે. અને અગર જો કોઈ મારી ભૂલ થઈ ગઈ તો માફ કરજો, કારણ કે મેં પહેલાંથી જ કીધું કે હું કોઈ આની સ્પેશિયાલિસ્ટ નથી, બસ જે મારો અનુભવ છે એ અનુભવ શેર કરું છું. અને આની જગ્યાએ ઘણા એવા જર્નલ્સ આવે છે, યુટ્યુબ પર ઘણા બધા વિડીયોઝ છે જ, અને એ જોવા હોય તો પણ ઘણા જોઈ શકો છો. પણ હું જ્યારે એ વિડીયોઝ જોવા પ્રિફર કરતી ત્યારે ગોટાળો થઈ જતો મગજમાં કે આ જ રહેવું, આ જોવું કે પછી આ જોવું, અથવા તો આવી જર્નલિંગ કરવી કે આવી જર્નલિંગ કરવી. બને ત્યાં સુધી તમારું પોતાનો વિચાર હોઈ શકે, તમારો પોતાનો આઈડિયા હોઈ શકે છે કે કઈ રીતે લખવું. બસ એક જ કાર્ય કરવાનું છે, કોઈ પણ એક બુક કે ડાયરી ઉપાડો અને બસ તમારા વિચાર એમાં લખો. આ સિમ્પલેસ્ટ વે છે તમારું જર્નલિંગ સ્ટાર્ટ કરવાનું. આઈ હોપ તમને વિડીયો પસંદ પડ્યો હશે, અને કોઈ ભૂલ ચૂક હોય તો માફ કરજો, અને કોઈ પ્રશ્ન હોય તો પ્લીઝ કમેન્ટ કરજો. એન્ડ થેન્ક યુ સો મચ ફોર વોચિંગ ધીસ વિડીયો.